મારી મોંગલ ને એક કડીને માલપા યાદ કરેલું પણ કેવી મોંગલ બાપ ગોરિયાવી વાળી મોંગલ, ભગુડા વાળી મોંગલ, રાણી હરના પાટિયાની મોંગલ અને ઓખાધર ની મોંગલ. એમાંય આ ભગુડા એટલે આય રાણીના કાપડામાં આવીને વિદેશ સુધી જેના નામનો વાવટો ફરકે એ મારી મોંગલ. એક કડીમાં મોંગલ મોગલ તું દીકો ધણી મોગલ માને બાપ. આ બધા રૂપિયા તો આપવાના છો પણ મારા બેઠેલા ભાઈ બહેનો, મારો આ હું ગાવી મારો આરાધ છે. આજે નવા ગામની મેલપા વિક્રમ ભુવાને આંગણે મેલડી પાટણવાળી મેલડીના માંડવામાં વાઢાળી બોટ આવ્યા છે અને મોગલને યાદ કરું તારે મારા હાથ અમે ધ્યાન રાખી અને ઝટકેલી ઊંચો હાથ કરીને પડકાર કરજો, તમારો મારો બે આરાધ થવાનો મોગલ મારા હાથ અમે ધ્યાન રાખી. મોગલ તું મારો દીકો ધણી મોગલ માને એટલો નહીં. બગડાણાના હનુમાનજીના મંદિરે ખબર પડવી જોઈએ કે પ્રોગ્રામ છે નવા ગામમાં મારી પાટણવાળી મેલડીનો માંડવામાં. ખાલી ઉભેલા એ બેઠેલા ને એમ થયું બેઠેલા ને ઊંચો હાથ કરવાનો, ઉભેલા નહીં બાપ, બેઠેલા ને ઉભેલા બધા. અરે બાપ ઠેઠ કાળિયા ઠાકરે ખબર પડી દેવી જોઈએ કે નવા ગામમાં માંડવો જામ્યો ઠાકર હવે મેલ માઠેલી અને તું છે કાલનો બેલી. એવા કાળિયા ઠાકરે ઉત્સવ હાલે છે ને એમ નવા ગામની માલપા ખબર પડી જાય માંડવામાં પ્રોગ્રામ જામ્યો છે પણ મારા હાથ અમે ત્યાં નાખી કોઈ ઊંચો હાથ કરીને પડકાર કરવામાં બાકી રહેતા નહીં. એક પડકાર તો તમારો મોંગલની ભગુડાની મોગલ તું મારું દીકો ધણી મોગલ માને. ભાઈ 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 હાજા તાજા એ પાણી આપો વિક્રમભાઈ ભુવાને. હાજા તાજા હવને રાખજે એ આ બધો તારો છે મેલડી ને મોગલ પડતા મોગલ શેડતા કાળો ના એને આંગળી નો સીધા એના છોકરો નો ખવા. જય જય મોગલ, જય જય મોગલ, જય જય મોગલ. એને કરવેડો જવા એને કરવેડો દેવાય કાકણ ભેળ ગયો ઈ તો ખોલી આવે આય, ઈ તો ખોલી આવે આય ભલે કામ વિશે મોગલ શેડતા કાલો નાગ વાહ વાહ. એકાદું નામ મારી મોંગલ આવ્યા સ્થળે જે કોઈની સાથે એકાદું નામ મોંગલનું નામ પર એકાદા 50 100 200 500 મારી મોંગલ આવ્યા એક નામ ખાલી એટલા બધા માણસમાંથી મારી ભગુડાની મોંગલને મેં યાદ કર્યા. વાહ 501 રૂપિયા આપીને મારી ભગુડાની મોંગલના નામ વધારે છે. ધનજીભાઈ 100 રૂપિયા આપીને મારી મોંગલને વધારે છે. આવી જાવ એક મોંગલના ભરોસે બીજા 100 રૂપિયા છે. જગદંબા સાઉન્ડ વાળા
એક મારી મોંગલ ને મેલડી તાળી પડો જગદંબા સાઉન્ડ સરદાર પણ ધરવા એવી મારી ભગવતી જગદંબાને યાદ કરી લો મારી ભગવતી મોંગલને યાદ કરી લો એક કડીમાં પછી મેલડીમાં હજી આ છોકરાના નામ પાડવાના બાપ એ ધન ધન મોંગલ થોડા ધન ધન મોંગલ થોડા નામ ને તું તો પડસાંગ આપે છો તમામને તું તો પડસાંગ આપે છો તમામને ધન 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 મોંગલ થોડા નામ હે બાબા હે બાબા મેલડી રમે મારી માડી રમે આગણ વાળી મેલડી રમે બાટણ વાળી મેલડી એક વિનંતી ત્રણે દીકરાને અહીં લાવો અને દીકરાના માતુશ્રી અને દીકરાના પિતાશ્રી બે હાજર આવો ત્રણે દીકરાને લાવો આજ માંડવાની માલપા લખેલું તો હવ કે પણ વગર લખેલું ન વાંસે તો મારી પાટણ વાળી મેલડી લખેલું તો હવ વાંસે પણ વગર લખેલું જો આજ ન કહી દે તો મારી પાટણ વાળી મેલડી ની મારી ધૂળના ધડીમલાની મારી હવા વેતની હવા વેતની કાલી નાગણી નાગણી ને રે ટકોરો કરાય નહીં ટકોરો કરે તો ભાગ્યાને બેઠકાનો ભરવા દે મારી પાટણ વાળી મેલડી ધૂપના ધમધમે મેલડી ના ધુવાળા રે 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 ભાઈ મારી વિક્રમ ભુવાના વિશ્વાસની દેવી કાલી નાગણ રમે કાળી નાગણ રમે કાળી નાગણ રમે દો નાગણ રમે દો કાળી નાગણ રમે મેલડી નાગણ રમે કાળી નાગણ રમે કાળી નાગણ બાબા આજ જેને દીકરો આપ્યો મેલડી નામ પડે દો કોનો દીકરો છે ભોળાભાઈ સોલંકી આ કેજો હે હંભાઈ બાપ હે અમારો આપેલો છે બાપ હે બાપ યાને ખડવો કાઢો એનો વાગો દો આનું નામ મેરિયો રાખું છું બાપ તાળી પાડો ભલા બીજા લઈ લો જાઓ એવી ભગવતી બાપ ધરવા જાઓ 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 એ કોઈને કેશોમાં મારે ઘરે મેલડી માયા કોઈને કેશોમાં મારે ઘરે મેલડી માયા એ દિયા છે આવ્યા છે આવો રંગ લાવ્યા છે એ કોઈને કેશોમાં મારે ઘરે મેલડી માયા
કહેજો. સાંભળ બાપ સાંભળ. હે બાપા મારો આપેલો છે. હે આને કાંઈ થવાનું નતું બાપ. હે બાપ હે બાપાનું નામે મેરીઓ રાખું બાપ. આ કોનો દીકરો? ભાવેશભાઈ શિયા. વાહ વાવેરા વાહ. એ તમારું વાવેલું ઉજ્યું બાપો. કનેરા બોલ દેવ સેનો સેનવો કનેરા બોલ દેવ સેનો સેનવો એ હો હા મારી માતાજી નો દેવો એ હો હા મારી માતાજી નો દેવો એ માતાજી નો મેળો માં મેલડી નો મેળો માતાજીનો મેળો માં મેલડીનો મેળો હે સાંભળ બાપ સાંભળ. હે બાપા મારો આપેલો છે બાપ. હે બાપાને જે કાંઈ ન થવા દો બાપ. હે બાપ હે મારા દીધે લવન બાપ એ બધા મેરિયા જ હોય બાપ. સારા બાપાનું નામે મેરિયો રાખો. ત્રીજો મેરિયો. વાહ મેલડી. એ એની રાશિ ઉપર મેલડીની રાશિ ઉપર મેલડી થી મેરિયા છે બાપ. આ કોનો દીકરો ભાઈ? શૈલેષભાઈ માધુભાઈ લાડુમોર. વાહ લાડુમોર. ચલો એક તાળી પડો. શૈલેષભાઈ લાડુમોર ને કરે. ચલો અરે આ બધાય બાપ અતારના હલાહલ કળિયુગની નજર સામે પડશા બાપ. આથી બીજો પડશો દુનિયામાં ગોતવા ક્યાં જાવ મારે એ કેવું બાપ. હા જો એ રંગ તાળી રે રંગમાં રંગ તાળી બાબા. કેવી કેવી મેલડી આવ્યા છે. ત્રણ દીકરાને મેરિયા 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 નામ પડ્યા. અને ભગવતી આજ હોળ કલામાં પણ કેવી બાપ. એ હીરનો ઈંડોળો માતાજીને વાલો વાલો લાગે. એ વાલો વાલો લાગે એમને આવો. પરિણભાઈ ભુવા અમારા ધોળાભાઈ રાવળદેવના મિત્ર સુરત વાળા 100 રૂપિયા આપી અને મારી વિક્રમ ભુવાની મેલડીને હીરને હિંડોળે છોડે. તાળી પાડો બાપ. આંબલિયાની ડાલે એ ગાવી સરવરિયાની પાલે જો આવો હીરનો ઈંડોળો માતાજીને હીરનો ઈંડોળો માતાજીને હીરનો ઈંડોળો માતાજીને વાલો વાલો લાગે. આ ફૂલડે મોઢેનો માતાજી હીરને આ મેલડી ફૂલડે મોઢેનો એ માતાજી હીરને આવો હીરનો હીડોળો આવો હીરનો હીડોળો આવો હીરનો હીડોળો માતાજીને વાલો વાલો લાગે. વાલો વાલો લાગે. વાલો વાલો લાગે માતાજીને. એ આવો હીરનો હીડોળો માતાજી. જુઓ રે જુઓ મેલડીમાં જુઓ
લાડુમોર માધુભાઈ 100 રૂપિયા આપી અને લાડુમોર મારી મેલડી નામનો હીરને હિંડોળે છોડે મારી વિક્રમ ભુવાની મેલડી વાહ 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 એ કોણ રમો જરા કહેજો મારી મને ખબર પડે ગાવાની મજા આવે બોલવાની મજા આવે હા એ લાડુમોર શિયાળ સોલંકી આ સોલંકી શિયાળ ને લાડુમોર ત્રણે નામો આ માંડવો એનો છે ખરસો એનો છે પણ મારી વિનંતી ત્રણે દીકરાના નામ પર એક એક જે તમારી ઈચ્છા હોય એક એક નામ જોઈશ મારે આ મેલડીને હીરને હિંડોળે જ્યારે મેં ગાયું ત્યારે હીરને હિંડોળે ત્રણે સોલંકી લાડુમોર અને શિયાળ એક એક નામ ત્રણે ઉઠી જાવ બાપ જે તમારી ઈચ્છા હોય ભાઈ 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 ભોળાભાઈ પૂંજાભાઈ સોલંકી 500 ને રૂપિયા આપીને માતાજીને હીરનો હિંડોળો તાળી પાડો બોલ શૈલેષભાઈ લાડુમોર 500 રૂપિયા આપી અને માતાજીને હીરને હિંડોળે છોડે ધન્યવાદ ભાઈ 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 અને ભાવેશભાઈ શિયાળ 500 રૂપિયા આપી અને મારી ભગવતીના હીરને હિંડોળે પણ કેવો હિંડોળો બાપ આંબલિયા ડીડાને આવા સરોવરિયાની પાલે જો હીરનો ઈડો માતાજીને હીરનો ઈડો માતાજીને હીરનો ઈડો માતાજીને વાલો વાલો લાગે વાલો વાલો લાગે વાલો લાગે હિંમતભાઈ વાવેરાવાળા 100 રૂપિયા આપીને કલમાલ ડુંગરવાળી મારી કમલાઈના નામના માંડવામાં વધાવે મેલડી નામાં બધા ઘણો ખમા વાહ મારી કલમા ડુંગરની દેવી એ મેં ભાવનો એ ગાયો મારી પાટણવાળીનો હિંડોળો હિંડોળો વાલો વાલો લાગે પણ કેવું ટાણું થઈ ગયું કેવું એ કોઈને કેશોમાં એ મારે ઘરે એ પાટણવાળી આ વિક્રમ ભુવાની એ મેલડી કોઈને કેશોમાં મારે ઘરે મેલડી માયા કરજો હવની રખવાળી ગોખડાજી ગોહિલ તરફ 100 રૂપિયા એ પાટણ વાળી નવા ગામ વાળી કરજો હવની રખવાળી